હેલો ગાઈસ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે છે 20 એપ્રિલ અને આજે અમે સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છીએ ઝલકનો બર્થડે. જો સરપ્રાઈઝ જેવું કંઈ નથી, જો એને ખબર જ છે કે આજે અમે એનો બર્થડે સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છીએ, પણ વન ટાઈપ ઓફ એન્જોયમેન્ટ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. દોડી રહી છે. જો કે બર્થડે ગર્લને ખબર છે કે આજે એનો બર્થડે સેલિબ્રેશન કરવા જઈ રહ્યા છે. કોઈ ચલો કમેન્ટ નથી જવાના સેલિબ્રેશન કરવા, તો ખાલી જ કહીએ છીએ. તું ખોટી તૈયાર થઈ ગઈ હે? તું ખોટી તૈયાર થઈ ગઈ. મને કઈ સેલિબ્રેશન નહીં કરવાના તારા બર્થડેનું. ખબર છે શું ખબર છે હે? હા ચલો સાચું માં અમે તેમ જ જઈએ છીએ બજાર. એવું કેમ જાવ? તમે કેમ જાવ છો? હા ફરવા? પાયલ તારું શું કહેવું આમાં? મારે નાસ્તો લેવાનો છે એવું એમ? બરોબર બરોબર. ચલો એવું હું તો નહીં કરાવું પાર્ટી ભાઈ. અમારે તો જોઈએ તારી બર્થડેમાં કરાવી છે એમ. ના ના તે તો હતી ને એટલે અમારે તો જોઈએ શું કે ફરતી બોલ તો શું કહેતી હતી? કપડા હારા પહેર લેવાના સરસ જ છે. ના આપણે નહીં આવતું. ના આપણે નહીં આવતું. મુન્ની શું મુન્ની ઝલક જ લખી કાઢો. ઝલક જ. હા જેડ હા ઝલક. ના પેક નહીં કરવાની અહીંયા જ. હા birthday to you, happy birthday to you, happy birthday dear Jalak, happy birthday to you. ચાલ અનિતા આવી જાય.